આનંદ થાવો દે વસ્તુને કાંઈ કરી દીધી આવીશ ઘડી કાઢી હો લાકડી હતી નાખી દીધી ઘડી કાઢી રામના પગ ઝાલી જે માં દીકરાના સાથી જેમ છોટી જાય ને એમ છોટી ગઈ આંખમાંથી એટલા આહુડા પાડ્યા કે બીજા જળની પાણીની જરૂર ન પડી સબરીના આહુડેથી રામના પગ ધોવાઈ ગયા મિત્રો બાવડું ચાલી કુટિયામાં લઈ ગઈ ઝૂંપડીમાં બેહો મારા ના થાકી ગયા છો તમારા પગ કચરી દઉં ના સબરી તમે અહીંયા આવ્યા છો તો મારે કાંઈક તમને જમાડવા પડે મારી પાસે તો અહીંયા કાંઈ છે નહીં વનની માલિકાથી બોર વીણી આવી હતી ભાઈ ભાવથી આને કદાચ ખાવા પાલીનો તાવો દ્યો ને તોય એને ઓડકારો આવી જાય અને ભાવ ન હોય ને હસમે જગન કરો ને તો ભીતે નામા કરતી જાય આ દેવી છે સબરીએ જ્યાં રામના મોઢાની માલિકા બોર મૂક્યા ને રામના મુખમાંથી શબ્દ નીકળ્યો વાહ સબરી સબરી તારા મીઠા લાગ્યા ગો સબરી તારા મીઠા લાગ્યા ગો મીઠા લાગ્યા બો યમા તારી ભાવના સે સબરી તારા મીઠા લાગ્યા સુકા એમાં એનો ભાવ આ વસ્તી અમારા માધા બાપાની વસ્તી જેના બે પહોળા હતા તમારે લાલજી બાપા અને એક બાબુ બાપા પણ જે દુઃખ હતો જે વેડા હતી જે સમય હતો તો જેને આ પહોળાવે જોયો છે એને ખબર છે ખાવાયનનો દાણો એમ તો મરી નાખડી દાડિયું કરી મજૂરિયું કરી સીમમાં શિકાર કરી વેચી આવે 2-5 રૂપિયા લઈ આવે ને ઘરે તૈયા પહોળા ખાતા સીમમાં આંબલિયું ના કાચરા ભેગા કરી એ દાંતણ વેચી મરી નાખ આ બસલા પેટ ભરતા આવો સમય હતો મરીના આવો સમય હતો ગરીબી આઈ જાય ભૂલા નથી હો મારો બાપ લાલિયો બાપુરો એના પહોળા તબે છોડવા સાર પહોળા જાળે જાળે વને વને એ રોતા ફરે મરી નાચ એ અમારું કોઈ રહ્યું નહીં અમારું કોઈ રહ્યું નહીં ક્યાં ગઈ મારા બાપ હરજી લવજીની દેવી મારા બાપ હરજી લવજીની દેવી ભૂવો નહીં પઢિયા
एक दी आवसती नोदारी वने वने रखड़ती भूख भूख करती मरी कोई न तू हो पता ही और तो हमारा बाप हरजी लंजी की दीवी तो बस ने मड़ी तुमको ये दीन आया मेरी माँ दियाली गुस्सी माथे तुमको ये दीन दिया अभी मेरा बाप हरजी लंजी हमले आई आप मायनी आमादियली बसदीन कोई दलील तू मरी पवाली जय गरीबी होई ने जय दुख होई ने मारी लायक पोता ना होई पायर का बनी जाए वाला होई वेरी बनी जाए माठो समय आवे पेरेलू लुगडू हगू नो थाय भाई ये वने वने रखड़ता था कुक मरी देवी ने मनावो कुक मरी देवी ने मनावो मरा बाप गिरजील बजीली देवी ने कुक मनावो भाई दुख होय ने सुरेश भाई कोई वो माणा ही नो जड़े तमे ना खंभे माथू नाखी जोईए तो रोवू होय पण केनी पाए रोवू दुख गावू होय केनी पाए गावू पण जय माथे दुख नी घाटी वरी गई ने आ कारुडो नदी ना काठे तय मारा बाप लालजी ना मारा बाप बाबूडे ना पहुड़ा बे पास मारी नाय थी हो जई आकारू डोहा पाई जई ने कीधु बाबा जगत बधे जहलियो सो जगत ना आवड़ा हो तो ना हवड़ा करावो सो जगत नी देवी जमाड़ो सो हमें तो गमे हो पीठी तुम्हारा भाई से हमने आया माली देवी या मुर खानू करावो बनी देवी नो आसो मार्ग बतावो ये पास नाती लावे कीधु मारा बाप लालिए ना मारा बाप बाबूडे ना सार हता ने रमेश भाई दीपक भाई जयंती भाई अरविंद भाई क्या ताजी वस्ती से भाई तैया कार्य ये कीधु तू रेवाती ने बाप ना दीकरा जगत मन मेला मानसी जगत मन मेला मानसी बढ़िया नदी ना काठे दाना नता हो भाई जल्दी भाई यहाँ दाना नता झाड़ नती यहाँ कारू डोहा ये कीधु मरी नाच मारा भाईओ आमाथी जीनी जीनी काकरियों भेगी करो देवी बोले को काकरिये बोले न पाने पेठी लगी पारी दियो काकरियों भेगी करी मारा बाप हरजी लवजी नी देवी मारा बाप दूधबल नी देवी ने અહીંયા કાર્યને હાથે સહદી દો
મારા જેનજીલા મારા દીપકા શું વર્તો લાવો છો તમે એમ કહો છો ને જગતમાં અમારું કોઈ નથી પણ એક દી જો તમારો ધણી ન બની જાવ અને બેટા રોવો છો ને અને એક દી જો રોતાને સાના ન રાખી દઉં અને બેટા જો તમારી ભૂખ ન ભાગી દઉં ને તેથી મને દૂધબલ્લી દીકરી મને ખોટ લાગી જાય ભાઈ અમારે નો આવડી વસ્તી છે હો પણ એક દી કાકરી પાણકા ભેગા કરી એની વેકરાની મેલી પા તું બોલી હતી હો હીરા કોણે કીધું આપી દો ત્યાં તારા મનને છે ને પારખી લે હજુ કારુડી કીધી જાઉં જો 9 લાખ માંથી હીરો ગોતી નું આપું દે પુના માધ્યની વસ્તી મારો બોલનું પાલન કરતા હો મારી કિયત ખાલી પડી જાય દીધું કારુડી ને તિગોલી મારી કિયત અને કોઈનું એને એનું કારુડી બેઠી રહો મારી હા દગાવડી કેતી જો અરે ગયો સમય જેથી પાછું આપી દઉં તેથી હું ચિકતમાં નથી બોલી મારી हमड़े હવાનો રવિવાર બીજા ને ચાલ પટોરિયા ઘણી આપું દીકરા નંબર ઉપાડી દો નંબર પાડતા પાછી પડી જાવ ને તું જગત નો જાહેર નથી પાણકા ભેગા કરીને દાણા જોયા હતા અને તઈએ દેવી બોલી હતી લ્યો મારી માધ્યની વસ્તી મારા લાલી અને મારા બાબુના પહોડા સાંભળો આ વસ્તીની માલીભાઈ એક તો હું પિતૃ દેખું છું પણ ભુવા વિનાનો પટિયાર વિનાનો પિતૃ પૈણાવ હોય કેમ ભાઈ કેમ પૈણાવ હોય અને તઈએ આ જેનજીડાનો દીપકિયાનું બાવડું જાયલું ભુવા પટિયારની જોડી બનાવી
મારી ભેદ કાઢી નો જગાવ એક સીટના મોતી થઈ માણસની બુકીને મારા દોર હિલાવો દોર નટ ઉપર હિલાજો અને ખામી પડી જાય ને તેનું નથી બોલી લા માણસો દીવની તો જેટલી વાતો કરી એટલી ઓછી પડે કોઈ શોખના ભૂવા નથી થયા શોખના ફરિયાદ નથી થયા ભાઈ બોલી હાટો તો એ દેવી બોલી હતી કે બેટા હું ભૂખી થઉં છું મારે ખાવું છે પણ અત્યારે નથી ખાવું જેજીના મારા દીકરા મારી વસ્તી ભૂખી હોય ને દૂધબલની દેવી હરજી લવજીની દેવી કેમ જવું પેલા મારી વસ્તી ને આપું બેટા મારી માથેની વસ્તી દુબળી છે ને પેલા મારી વસ્તીની વેરા વાળું મારી વસ્તીને દાંત કઢાડીને પછી હું અરજી લવજીની દેવી ખાવ અને બેટા એક દી દે વધેની માલિપા જા અને જો વ્યવહાર વાણીઓ બની ને બેટા જો હીરા મોતીની જો ગાહડીઓ નો છોડી દઉં આમળે દીવીએ રોતા રાખી નથી ખાધું જા બેટા કદાચ મારી વાત માધ્યની વસ્તી છે ને એનો તો ઝઘડું સા શેઠિયો ન બની જાવ અને બેટા કદાચ સમજો માયાના મોઘા કરી અને એક દી મારી જગ્યા માથે જો ન લાવું ને એની મને દૂધમલની દેવીની મને હરજી લવજીની દેવીને ખોટ લાગી જાય ભાઈ દીવીનો માર્ગ બતાવ્યો આર્યો પાસમો ભાઈ થઈને બેઠો હતો આજે દીવીને ઈ બોલી છે ઈ બોલી દેવી ભૂલી નથી આપણે માણા કદાચ ભૂલી જાય ભાઈ દીવી તો આજે બોલો તો ઈ જવાબ દે ને 4 વર્ષે પૂછો ને તો ઈ જવાબ હોય પણ ભાઈ જયંતિભાઈ ને ભુવા પણ અમારે દીપકભાઈ ને પટિયાર પણ આ દીપકભાઈ 10-12 વર્ષના વાણા વીતી ગયા શેર માટીની ખોટ હતી અને એમાંય દેવીનો પટિયાર બનાવ્યો અંધાઈ હોખી ન હોય કોક દોખી હોય જગત મેળા માલતું માધિયાની વસતીમાં વાગ્યા છે એ દીવીનો પટિયાર છે હવે વાગ્યાના શુકર માણા નથી લેતું દીવી કદાચ એને હાથે ખાઈ ખરી પણ ઈ મેણું દીપકિયાને નહીં મારા બાપ હરજી લવજીની દેવીને લાગી ગયું તું હા જગતમાં હાથું દુઃખ સહન થાય ભાઈ
પણ વાંજિયા મેણું છે ને બહુ દોયલું છે વાંજિયા મેણું બહુ દોયલું મળે આ સમયે જમવા આવીશો તારી વસ્તીમાં કોક દુખી આપતો છો માંગણી ખાલી ખાલી જવા દો બતાવું છું પણ મેણું મારા બાપ દુધબલની ધીમી સાંભળી ગઈ અને તૈયાર દીપકીઓ સાના ખૂણે રોતો તો ને એ બેટા અમારી પાવાની દીવીના દીધેલા આ રમકડા છે આ હીરા છે હો બેટા એકલિયા દીકરા વાટું રોતો તો ને પણ બેટા કદાચ જો દીકરાનો જો ખજાનો ન કરી દઉં અને મારી માથેની વસ્તીમાં જો વાંજિયા રહેવા દઉં જગત મેણા મારે છે ને પણ એક નહીં એક ના બદલે જો બબે દીકરા દઉં અને મારી વસ્તી મારી દુધવલની દેવીને મને હરજી લવજીની દેવીને કદાચ ટપોરો મારે બેટા અને આજ ખરા સંદર્ભે આ જગ્યા માથે મારી વસ્તીનો કણુકો ખાવા આવી સૌને અને મને હરજી લવજીની દેવીને કદાચ હાથ પાડે અને બેટા જો કારુડી આવીને ઊભી ન રહું ને દિલ મને દુધવલની દેવીને મને ખોટ લાગી જાય ભાઈ રેવા દે આ પેઢીની કોણી થવા દીધી લઈ મારા કાળિયા શું મને દેવીને ટપોરા મારશે ઉસિયારા હાબર મારી હાબર જુઈજી જો અમે તને ઓળખી જાય તો બોલ મારી માની નો ધોકો તારી પેટી નું પૂન તારા લાવ લાલ વાત તો મેં તને જવા દે મારા બાપ એ દીદા ને દેઈ બોલતી હોય ને અને આ પેટી માં તન મંગાણા ઊભી હોય ને તો આ દીની વાત તો ખમી નો મળી જાય માની નો લો ધોકો કરે રેવા દે ને ધર્મ રેવા દે કાળુ બાબા આ તો ધર્મ છે ભાઈ દીકરા જેવા દાન એને દીધા છે મારા બાપ હરજી લવજીની દેવીએ દીધા છે હમણે મારે કાળુ બાબાએ માને ટપોરો માર્યો મારી થોડી મૂડી છે આ થોડી મૂડી છે
અમારે દીપકભાઈ આવા સમયે સાંભળે હો, આવા સમયે તો કેવો બાપનો દીકરો વિયોગ્યો હોય ને ભાઈ વિયોગ્યો હોય, ચિંતીભાઈ સાંભળે હો. મરી રામ લખમણની જોડી, મરી રામ લખમણની જોડી. અમારે રમેશભાઈ ભાઈ સૌ પ્રથમ અમે બાપ દીકરો અહીંયા બે પેલા નિવેદનમાં આવ્યા હતા અને જે એનો આનંદ, જે એનો હરખ, શું કામ એને દુઃખ જોયું હતું, પણ મળે લાલિયાના અને બાબલાના સાથ એમાં એક છોડવો તો વિયોઈ ગયો. મારી મારી રામ લખમણની જોડી, અમારા બાપ હરજી કે ભાઈ એ એવા ઝાડવા માણાને સાંભળે તો દેવીને નો સાંભળે. દીપકિયા ઓરતો લેતો નહીં અને એક બીજો રમલાના હાઈટ કરે તો દાંત નો કઢાડું અને આ જઈ કે માથે બેટા તો અમર નામ નો રાખી દઉં અને કોક દી હાથ પાડ અને જો તારા આહુડે જો આવીને ઊભી ન રહું ને એની મને હરજી લમજી દીવી ખોઈ લાગે ભાઈ. આમળે કારણ કે ભાઈ કેવો તું કીધું છે ને મળે બાપ વિનાના પહુડા હોય ને ભલે ભલે બાપ સાંભળ્યો. અડિયા રમેશિયાના તૈન છોડવા છે જોતો બાપ મેલી અલવ્યો ગયો, જગત મેલી અલવ્યું ગયું મારી દેવી. અરે જીના જીના મેલી બાપ વિયો ગયો. મારા દાદા હરજી લવજી ની દેવી તું માયા નો મેલતી હો. રમેશીઓ ગયો છે હરજી લવજી ની દેવી નથી ગઈ બેટા. અને કદાચ જો નબાપાનો બાપ નો બની જાવ અને બેટા મારા પહોડાવને જો લાડ નો લડાવું અને કદાચ મારી માથીની વસ્તી માંગે અને બેટા જો એની માંગણી જો પૂરી નો કરી દઉં ને તેની મને દુધમલની દેવીને મને ખોટ લાગે ભાઈ. વસ્તી ને આ ભાવ થાય, આ વસ્તી ને ઓરતો થાય મળી. અમારા માથેથી બાપ નો હાથ તો યોગ્યો છે પણ જોઈજી મારા બાપ હરજી લવજી ની દેવી, મારા બાપ દુધમલની. પણ આ સમયે તને તાના મારવાના હોય, તને ટપોરા મારવાના હોય, તારા સિવાય કોણ એ ખબરું લે, તારા સિવાય કોણ ખબરું લે.
મેળાની છાયા મારા બાપા દૂધમલની દેવી મારા બાપ હરજી લવજીની દૂધમલની દેવી મારા બાપ હરજી લવજી ભલે અહીંયા 3 મેઘાલા માંડીને ગયા છે એ 3 મેઘાલાનું ધર્મ છે હો પણ ભાઈ આપણે આપણા દુઃખ તો દેવી પાસે ગાય છે પણ દેવીને કાંઈક વાત કરવી હોય તારું બાબા એના કાક હૈયાની રોજ એ હાંભળવા વાલા ન બળે હાંભળવા વાલા ન બળે પાસાવણી દાવ મરી વસતી મરી હરજી લવજીની દીવીની ભૂલ્યું પાસા વળી જાવ ને મારી હરજી લવજીની દેવીની બોલીને ઓળખી લ્યો અને કદાચ મારી હરજી લવજીની દેવી એની ગરીબીનો જો આ પાવો ઝાંખો પડવા દઉં અને બેટા મારા હરજી લવજીના 3 મેઘાલાનું જો ધર્મ જવા દઉં અને એક દિવસ સૈકા માથે જો આ ધામ હુનું પડવા દઉં ને તેની મને હરજી લવજીની દેવીને મને પાવાની દેવીને ખોટ લાગે ભાઈ મરી ભાયું ભાઈના બાપ મારા બાપ દૂધમલની દેવી મરી પાવાની ભાયું ભાઈનો ભાવ કેને કહેવાય ભાવ કેને કહેવાય રામને 14 વર્ષનો વનવાસ મળ્યો લક્ષ્મણ ને કોઈ કીધું નતું ખાલી રામ ને એકને જ વનવાસ મળ્યો હતો રામ હાલી નીકળ્યા ને લક્ષ્મણે કોઈની રજાઈ ન લીધી એના ભાઈ વાહે હાલી નીકળ્યા કે મારો મોટો ભાઈ જો વનમાં રખડતો મારે આ રાજમાં રહીને શું કરવું છે એટલું નહીં પણ એ ભરત હતો ને ભરત એ 14 વર્ષ અયોધ્યામાં નથી આવ્યો એને વનવાસી જેવું જીવન જીવો છે ભાઈ મારા ભાઈ વિલાની આજા દિયું કુની કુની લાગ બાપ દુધમલની બડે અમે તો તને ઈ કહીશી આ ભાઈનો ભાવ છે ને મારી આ ભાવ કીધું દેતી નહીં કોક દુબરો હોય ને કોઈ દુબરાની માયા દિલિસમાં બેટા આ ધરોલની જગ્યા માથે ગરીબાઈના આંબા ઉગાડી દીધા છે ગરીબાઈના બગીચા રસાવી દીધા છે પણ આપણો મારી વસ્તી મારી પાવાની દેવીની બોલી માથે પગ નો મેલતા હો મને મન ના વેગ બતાવતા નહીં મને ના વેગ મને મન ના વેગ નો બતાવતા અને કદાચ મારી દૂધમલની દેવીની કીધી કરો અને બેટા જો મારી વસ્તીની કીધી નો કરી દઉં અને આ ધરોલની જગ્યા માથે જો સૈડો નેજો નમવા દઉં ને તેની મને પાવાની દેવીને મને દુનિયાની દેવીને ખોટ લાગી જાય ભાઈ
થઈ ક્યાં રાવું કરવી કેની પાયે જઈ દુઃખની વાતું કરવી અરે ક્યાં જાવું સાથી સાથી હમારી દાઢી કરીને રખડતો હતો સિદ્ધિભાઈ સાથી સાથી હમારી દાઢી થઈ ગઈ હતી તઈ ઓર તો મારી પાવાની દીકરીનો હતો બેટા મને મનખાની બોલી નો બતાવતો તો મારો બની જા મારી પાવાની દીવીનો બની જા ભાઈ દીવી મનખાનું કીધું કરી દઈએ છે આપણેથી પરાતું નથી એની બોલીએ રેવાતું નથી મનના રામણા નગર મારા બાપ દુધમલની દેવી બોલે અને બેટા મારા બગીચાની બાલીમાં જો કોઈ ફૂલડા કરમાવા દઉં અને મારા બગીચાના જો છોડવા કરમાવા દઉં દાદા દુધમલની દીવી મારા બાપા ટપુના પૈડા પાણી દેવી બોલે ને આવે હો ટપુ બાપાની વસ્તી મજૂરની જગ્યામાંથી પડ્યા હતા ને એક મારા બાપ દાઈડવાનો આશરો લીધો હતો મારા બાપ દાઈડવાનો આશરો લઈને બેઠા હતા સમય એવો હતો નહીં શરીર નહીં ઢાકણી નહીં સદરવો કાંઈ નતું ધૂળીની ઢગલી દેવી જમતી પણ એક દી બોલી હતી દેવીઓ મારા બાપ ટપુની દેવી બોલી હતી મારા બાપુડા એક દી મજોટની જગ્યા માથે હું આપે આવીશ હું આપે દુધમલની દેવી આપે આવીશ મજના એક દી જો મજોટની જગ્યા માથે આપે ન આવું ને બેટા જો ધૂળીની ઢગલીનો જો પાવો ન નસાવી દઉં અને મારા એકલ ટપુડા નો બેટા જો મજૂરની જગ્યા માથે જો બગીચો નો રસાવું ને તેથી મને પાવાની દેવીની મને દુધમલની દેવીની જગતની બાલિકા ખોજ લાગી જાય ભાઈ આ મળે ખબર મળે હવે બોવ ગઈ બાબુલાની થોડીયું રહી મરી દેવી અત્યારે ભાઈ ખાટલામાં પડ્યો હોય તો દેવી ભાઈ શું માંગતું હોય માયા નો માંગે અરે બાપ દુધમલની દેવી આ વસ્તી હાટું રોતો હોય છે ડોહલીઓ અરે મારે તો જવાની વેળા થઈ પણ મારા પહોળા રહ્યા ને મારી વસતીની માયા મેલતીની એને હોશિયારા રાખતી નહીં હોશિયારા રાખતી નહીં મારા બાપ ક્યાં ટપુની હમણે
એલા જગત વિના હાલે, જગત વિના હાલે પણ દેવી વિના નો હાલે ભાઈ. હા, જે આપણો દેવી સમાજ છે ને, 2 વર્ષ 5 વર્ષ 20 વર્ષ પછી વર્ષ 10 વર્ષ દેવીના દર્શન ન થયા હોય ને, થોડા પાણીમાં જે માછલું તલકતું હોય ને એમ તલકતા હોય. મને મજોટની જગ્યા માથે મારા બાપ દેવલા ઓછીડેલી દેવી હોય, મારા બાપ નાણીના નબળા ભાગલેલી દેવી. ક્યારેક ક્યારેક વાત કરતા હોય ને, ક્યારેક ક્યારેક કહીએ અમે કે ભાઈ હવે કેદી દર્શન કરાવવા છે, કેદી દેવીના દર્શન કરાવવા છે. અહીંયા વસ્તીની કાળજી લાગી જાય કે ભાઈ મારી નાચ ને હામ હોય તો અમને નહીં હામ હોય, મારી નાચ ને હામ હોય અમને હામ નહીં હોય. પણ જગત મેલી હું મારા બાપની બોલી ચાલીને બેઠો છું. મારા દીકરા હા ભાઈ એક દી મારા અમુડા જેવો ભાવ થાય છે. અને જો રાખના ઝૂંપડે એક દી જો ખબરું લેવા ન આવું અને જો જગતના મોઢે જો તાળા ન મારી દઉં અને બેટા એ મજૂરની જગ્યા માથે જૂની જગ્યા માથે બીજા એક દીના સમય જો કુંભનો મેળો ન રસાવી દઉં ને, હમણે ખબર મળે મુનિયો નો આવ્યો છે, કાંઈ ખબર નથી પડતી. ભોરો માણસ પણ બેટા તારો જે ભોરો ભાવ છે ને અને દેવલા ઓછી દેવીને વાલો છે બેટા. અને જો તને ક્યાંય ખોટ ખાવા દઉં,